હવે આગળ વાત કરીએ તો ભરૂચના ઝઘડિયા તાલુકાના રાજપારડી માધવપુરા ફાટકથી જીઆઈડીસીને જોડતા માર્ગ બિસ્માર બનતા વાહન ચાલકોને હાલાકી. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકામાં માધવપુરા ફાટકથી જીએમડીસીને જોડતો માર્ગ બિસ્માર બનતા વાહન ચાલકોને હાલાકી હેઠવાનો વારો આવ્યો છે. ઝઘડિયા તાલુકામાં વરસાદની શરૂઆત થતાં જ તમામ માર્ગો બિસ્માર બન્યા છે, ત્યારે રાજપારડી માધવપુરા ફાટકથી જીએમડીસીને જોડતો માર્ગ ઉપર મોટા ખાડાઓ પડી જતા વાહન ચાલકોની હાલત કફોડી બની છે અને ગાડીઓમાં વારંવાર નુકસાન થઈ રહ્યું છે. આ માર્ગ પરથી જીએમડીસીમાંથી સિલિકા વહન કરવામાં આવે છે, જેને લઈને સિલિકા ટ્રાન્સપોર્ટ એસોસિએશન તેમજ ટ્રક એસોસિએશન તરફથી જણાવ્યું હતું કે આ માર્ગનું વહેલી તકે સમારકામ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી અને જો બે દિવસમાં આ કામનું સમારકામ કરવામાં નહીં આવે તો તમામ ગાડીઓ બંધ કરવાની ચીમકી ઉચ્ચારી હતી. પટેલ, જેડએસટીવી, ભરૂચ. હું ઝાકીરભાઈ પ્રીમિયમ ટ્રાન્સપોર્ટના માલિક છું. આ જીએમડીસીના અંદર મારી ગાડીઓ સિલિકાના અંદર ચાલે છે ને આ ગાડીઓ એટલી બધું નુકસાન લાવે છે કે અમે જેટલું કમાતા નથી એના એટલું તો અમે ગાડીઓમાં જ નાખીએ છીએ. ટાયરો ફૂટે છે, પાટા તૂટે છે, આ રોડ છે કે રોડમાં ખારો છે. આ પ્રશાસન શું કરે છે? કોઈ બી જાતનો કોઈ જાતનો ધ્યાન આપતા નથી. ના જીએમડીસી વાળા બોલવા રાજી કે ના પછી આ ટ્રાન્સપોર્ટર વાળા બોલતા નથી કે ના શું કોઈ કોઈ કરવા રાજી નથી. તો પીડબલ્યુ વાળા કહે છે કે જિલ્લા પંચાયતમાં જાઓ, જિલ્લા પંચાયત વાળા કે પીડબલ્યુમાં જાઓ, કોના પાસે જાઓ?